નમસ્કાર મિત્રો, શિવરી મોબાઈલ થનગઢ. હવે આપણે આજે એક ચાર્જિંગ સોકેટ બદલવું છે. સીસી, જેને ઇંગ્લિશમાં શોર્ટકટ નામ કે સીસી. અને આ જે આખી વસ્તુ છે ટોટલ, એને પીસીબી કહેવાય, પ્રિન્ટેડ સર્કિટ બોર્ડ. હવે શરૂઆતની અંદર સોકેટ બદલતા પહેલા આપણે ખાસ અને હીટ મારવાની હોય એના હિસાબે સ્પીકર છે, હેન્ડ્સ ફ્રી જેક છે, એને નુકસાન ન આવે એના માટે થઈને હીટ ટેપ જોઈએ. આ હીટ ટેપ છે, એને આ રીતે ખોલી નાખવાની અને સોકેટમાં અહીંયા આ રીતે લગાવી દઈએ. સ્પીકર અને હેન્ડ્સ ફ્રી જેક બેયને વ્યવસ્થિત કવર કરી નખાય એટલે હીટ ના લાગે. આ રીતે. ત્યારબાદ આની અંદર આ સ્ટેન્ડથી પણ માણસો ઘણા બધા ચાર્જિંગ સોકેટ કાઢતા હોય છે અને કોઈને જેની આગવી થિયરી હોય છે એ રીતે માણસો કાઢતા હોય છે હીટ મારી. પણ હું આજ મારી થિયરીથી સોકેટને કાઢું છું. સૌ પ્રથમ આ સ્ટેન્ડ છે. હવે આ સ્ટેન્ડના નીચે એક આ રીતે વજન રાખી દીધું એટલે પકડ મજબૂત રહે. હવે એક ફ્લક્સ લઈ લેવાનો છે અને જે સોકેટના જે પોઈન્ટ છે 4, અહીંયા થોડો ફ્લક્સ લગાવી દેવાનો છે. આ રીતે હંમેશા સોકેટ કાઢતી વખતે ફ્લક્સ લગાવવો ફરજિયાત છે. ત્યારબાદ આપણું જે હીટ મશીન છે એને ખાસ સેટ કરી લેવું. આપણી પાસે બે મશીન છે, કિક 2008 અને કિક 875. આ જે મશીન છે એમાં હીટિંગ ગળાઈને આવે છે અને આમાં સીધું લાગે છે. કેટલું આવે? હવે આપણે આની અંદર સેટ કરવાનું છે 350 આવશે. આ રીતે હીટ સેટિંગ કરી લેવાનું છે. જેની થિયરી હોય છે, અમુક છે 400 સુધી પણ કરતા હોય છે, પણ મારી થિયરિકલ છે 350. આ રીતે. અને એર, આ જે નિશાન છે 98 ને એર છે ને 85. આ રીતે. હવે માઇક્રોસોફ્ટમાં ખાસ ધ્યાન રાખી અને એક સીધો ચીપિયો લેવો. વાંકા ચીપિયાથી સોકેટને પકડતા ના ફાવે એટલે હીટને વ્યવસ્થિત આ મશીનને આ રીતે પકડી અને હીટ મારવું. આ રીતે. આ રીતે કમ્પ્લીટ લાગી જાય હીટ. આપણે સોકેટ કાઢી નાખ્યું છે. હવે સોકેટની અંદર કલાઈ રહી ગઈ છે. જો મિત્રો, આ કલાઈ છે, આ કલાઈ છે. તો આ કલાઈને કાઢવા માટે થઈ અને ત્યાં ફ્લક્સ લગાવવો પડશે ફરીવાર. આ રીતે ફરીવાર થોડો ફ્લક્સ લગાવી દેવો અને આપણે આની અંદર રીસ શોલ્ડર વાયર આવશે, તેને વ્યવસ્થિત આયરનથી આ રીતે સાફ કરવું પડશે. તેની માટે ખાસ માઇક્રોસ્કોપની જરૂર પડે. માઇક્રોસ્કોપ વગર વ્યવસ્થિત કામ થાય નહીં. ઘણા બધા મિત્રો કાઢતા હોય છે ગામડાઓની અંદર. વ્યવસ્થિત જો પરફેક્ટ કામ કરવું હોય તમારે
તો માઇક્રોસ્કોપ દ્વારા કામ કરવું પડે અને આ રીતે વ્યવસ્થિત કાઢી લેવું. જો મિત્રો, ધુમાડા નીકળશે, આમાં કોઈ પણ પ્રકારનું કોઈ નુકસાન કે એવું થતું નથી. રીશોલ્ડર વાયર પણ કમ્પ્લીટ હોવો જોઈએ. ત્યારબાદ આપણે એને વ્યવસ્થિત લેવા સોકેટ બે સેમ ટુ સેમ છે કે કેમ તપાસી લેવું. આપણી જોડે છે V8, આ સોકેટ જે છે V8 છે. એને વ્યવસ્થિત બે નામ ચેક કરી લેવા પોઈન્ટને તે આ રીતે એકદમ નિશાન ઓકે હોય બે બાજુ જો છે, આ બે બાજુ પોઈન્ટ ના તે કમ્પ્લેટ, એટલે સમજી લેવું કે એનું જ છે. ચેક કરવા માટેની ખાસિયત એ જ છે કે બે સેમ ટુ સેમ જોઈ લેવા. ત્યારબાદ એને PCBમાં વ્યવસ્થિત પહેલાં ચેક કરી લેવું કે ભાઈ કમ્પ્લેટ આવે છે. કોઈ ત્રાસું હોય, કોઈ તકલીફ હોય તો ખ્યાલ આવી જાય કે ભાઈ સોકેટ નથી આવતું, તો ચાર્જિંગ થવામાં ક્યારેય પ્રોબ્લેમ ના થાય. આ રીતે ચેક કરી લેવું કે ચલો પોઈન્ટ કમ્પ્લેટ બેસી જાય છે આ રીતે. પછી એને આ રીતે સ્ટેન્ડમાં પણ લગાવી શકાય અને આ રીતે પણ મૂકી શકાય. અને તેને કલાઈ લેવાની. આ જો આ કલાઈનો તાર છે અને આયરન, મારી પાસે જે આયરન છે T12K+નું 450 એની અંદર સેલ્સિયસ ગરમ થાય છે. અને ત્યાંને વ્યવસ્થિત આ રીતે કલાઈ લઈ આ રીતે બહુ જ ઓછું દેખાશે આ રીતે લગાવી દઈએ. જેટલું તમે વ્યવસ્થિત અને પકડી અને લગાવશો અને કલાઈ જેમ બને તેમ આ રીતે ઝડપથી ફરે તેઓ તકલીફ ના થાય. આ રીતે વ્યવસ્થિત જોઈ લેવું. ત્યારબાદ સોકેટને પાછળ જે પોઈન્ટ આવે છે, પોઈન્ટને ખાસ જોઈ લેવા. સોકેટ તમારું કમ્પ્લીટ લાગી ગયું છે જોઈ લો, પણ જો પાછળના પોઈન્ટ લાગેલા નહીં હોય, આ જે 5 પોઈન્ટ આવે છે વ્યવસ્થિત નહીં હોય તો તમે ચાર્જિંગ થઈ શકશે નહીં. આ રીતે વ્યવસ્થિત જોઈ લેવું. 5 ના રીતે ચેક કરી લેવા. એને પણ કલાઈથી પાછળ વ્યવસ્થિત પોઈન્ટ ચોંટાડી દેવા. અને બસ આ રીતે સોકેટ આપણું એકદમ ગામઠી ભાષામાં, દેશી ભાષામાં બધ જાય એ રીતે આપણું આ સોકેટ તૈયાર થઈ ગયું છે, કમ્પ્લીટ લાગી ગયું છે. જો આ રીતે. ત્યારબાદ કોની કેવી પ્રેક્ટિસ છે, કેવો અનુભવ છે એ પ્રમાણે સોકેટ અલગ અલગ થ્રિકલથી નાખતા હોય છે, પણ આ રીતે આપણે કમ્પ્લીટ સોકેટ લગાવી દીધું છે. અને આવા બીજી જે કંઈ પણ માહિતી જોતી હોય મિત્રોને, કંઈ પણ મોબાઈલ રિપેરિંગ બાબતથી, તો અમારી ચેનલની અંદર કોમેન્ટ કરજો. અને એકદમ ગુજરાતી સરળ ભાષાની અંદર જેટલું પણ અમારી પાસે જે કંઈ નોલેજ છે એ અમે પીરસતા રહીશું. એથી વિશેષ ઘણા બધા જે અમારા અનુભવી જે કોર્સ કરી ચૂક્યા છે વિક્રમભાઈ, એ પણ એમની સ્પીચ દ્વારા એમને પણ જે બાબતથી નોલેજ છે એ પણ બાબતથી શેર કરતા રહે છે. પણ ઘણા બધા મિત્રોનો આગ્રહ હોય છે કે તમે તમારી ભાષામાં કઈ રીતે કામ કરો છો અને વ્યવસ્થિત અમને સમજાય છે એ રીતે અમને બતાવો, એટલે જ સ્પેશિયલ મેં વિડીયો ઉતાર્યો છે. પણ જેમ જેમ એક્સપિરિયન્સ વધતો જાય, અનુભવ, એમ કામની અંદર વધારે કુશળતા આવતી જાય.
એવો આગળનો વિડીયો એક પહેલો જે મેં ઉતાર્યો હતો એક કોમ્બાનો, એમાં પણ સારો એવો રિસ્પોન્સ મળ્યો હતો અને આ ચાર્જિંગ સોકેટ એકદમ કમ્પ્લીટ નાખી દીધું છે. એમાં પણ આપ જોઈ અને મને કોમેન્ટની અંદર ચોક્કસ જવાબ આપશો. એથી વિશેષ આગળનો પોઈન્ટ અમે કંઈ પણ એકાદો મોબાઈલ રિપેરિંગ વિશેની માહિતી આપતા રહીશું અને એ વિડીયો ચેનલના માધ્યમથી આગળનો વિક્રમભાઈ જરૂરથી માહિતી આપશે. બસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, વધુમાં વધુ ગ્રુપ અને સ્ટેટસમાં મૂકતા રહેજો, જે ગામડાઓ સુધી પહોંચે અને દરેકને સાદી અને સરળ ભાષામાં ગુજરાતીમાં ઉપયોગી લાગતી રહે. અસ્તુ.